हेलो स्टूडेंट्स, चैप्टर नंबर 3 ની શરૂઆતમાં આપણે ગતિ વિશે વાત કરી હતી અને આપણને ખબર જ છે કે ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે। સંદર્ભના અસ્તિત્વ વિના ગતિનું વર્ણન કરી શકાય નહીં। આપણે કોઈ પણ પદાર્થની ગતિનું વર્ણન કરવું હોય તો નિર્દેશ ફ્રેમની જરૂર પડે છે અને અવલોકનકાર કઈ નિર્દેશ ફ્રેમમાંથી અવલોકન કરે છે ખૂબ જ અગત્યનું છે, કારણ કે જુદી જુદી નિર્દેશ ફ્રેમની સાપેક્ષે પદાર્થનો વેગ જુદો જુદો હોઈ શકે છે। જેમ મેં તમને એક ઉદાહરણ પણ આપી દઉં, ધારો કે કોઈ તમે કોઈ ગતિમાન ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા છો અને તમારી સામેની સીટમાં એક બેગ પડેલી છે। તમે આ બેગનું અવલોકન કરો છો તો તમને બેગ કેવી દેખાય છે? સ્થિર। પરંતુ રોડ પર ઊભેલી વ્યક્તિ જો આ જ બેગનું અવલોકન કરે તો એને બેગ ગતિમાં દેખાય છે। તો આવા જ અનુભવોને સમજવા માટે આપણે સાપેક્ષ વેગનો ખ્યાલ મેળવીશું। તો આજના લેક્ચરમાં આપણે વાત કરીશું સાપેક્ષ વેગ। સાપેક્ષ વેગની જગ્યાએ સાપેક્ષ પ્રવેગ પણ હોઈ શકે, સાપેક્ષ સ્થાનાંતર પણ હોઈ શકે। પહેલાં તો આપણે સાપેક્ષ વેગની એકદમ સિમ્પલ માહિતી મેળવીએ। જેમ આપણે જોઈએ કેસ નંબર 1 કે બે પદાર્થો સમાન દિશામાં ગતિ કરતા હોય ત્યારે, બે પદાર્થો સમાન એટલે કે એક જ દિશામાં ગતિ કરતા હોય ત્યારે, તો આપણે બે પદાર્થો લઈ લઈએ। એકને આપણે નામ આપી દઈએ એ અને બીજાને આપણે નામ આપી દઈએ બી। ધારો કે આ બંને પદાર્થો એક જ દિશામાં ગતિ કરે છે। પદાર્થ એનો વેગ વી એ અને પદાર્થ બીનો વેગ વી બી છે। હવે આપણને એવું પૂછે કે એનો બીની સાપેક્ષે વેગ શોધો, એનો બીની સાપેક્ષે વેગ। સૌથી પહેલા તો આપણે આને સંકેતમાં કઈ રીતે લખાય ને એ સમજવું પડે। તો કોનો વેગ? એનો। પહેલા તો વેગ છે એટલે આપણે અહીંયા વી લખી નાખીએ। હવે કોનો વેગ? એનો, એટલે આપણે અહીંયા એ લખી નાખીએ। કોની સાપેક્ષે? બીની સાપેક્ષે, એટલે આપણે એની જોડે આપણે બી લખી નાખીએ। વી એ બી, સમજો ખાસ, એનો બીની સાપેક્ષે વેગ, વેગ એટલે વેગની નિશાની વી, કોનો વેગ? એનો વેગ, કોની સાપેક્ષે? બીની સાપેક્ષે। આને આ રીતે પણ પૂછી શકાય કે બીની સાપેક્ષે, બીની સાપેક્ષે એનો વેગ। તો વેગ એટલે તો પહેલાં આપણે નિશાની મૂકી દઈશું વી, કોનો વેગ? એનો વેગ, એટલે એ પહેલાં, કોની સાપેક્ષે? બીની સાપેક્ષે, એટલે બી પાછળ। તો પહેલાં તો તમે લખતા સમજો કે આવું વાક્ય આપણને આપેલું હોય તો એને આપણે સંકેતમાં કઈ રીતે લખી શકીએ છીએ। એ જ રીતે તમને આવું પૂછે કે એનું, એનું બીની સાપેક્ષે સ્થાન, એનું બીની સાપેક્ષે સ્થાન, તો સ્થાન છે, સ્થાનને આપણે શેના વડે દર્શાવીએ? એક્સ વડે દર્શાવી શકો, આર વડે દર્શાવી શકો, ડી વડે દર્શાવી શકો, હું એક્સ વડે દર્શાવું છું। કોનું સ્થાન? એનું। કોની સાપેક્ષે? બીની સાપેક્ષે, તો આને લખાય એક્સ એ બી। અને આ રીતે પણ આપણે લખી શકીએ કે બીની સાપેક્ષે, બીની સાપેક્ષે એનું સ્થાન, બીની સાપેક્ષે એનું સ્થાન। તો બીની સાપેક્ષે એનું સ્થાન, સ્થાન એટલે એક્સ, કોનું સ્થાન? એનું। કોની સાપેક્ષે? બીની સાપેક્ષે, આવું આપણને પૂછી શકે। આમ પણ પૂછી શકે આપણને કે એનું બીની સાપેક્ષે પ્રવેગ, એનું બીની સાપેક્ષે પ્રવેગ। તો પ્રવેગને આપણે કયા સંકેત વડે દર્શાવીએ છીએ? એ। કોનો પ્રવેગ? એનો। કોની સાપેક્ષે? બીની સાપેક્ષે, તો વી એ બી। અને આમ પણ પૂછી શકાય
કે બીની સાપેક્ષે, બીની સાપેક્ષે એનો પ્રવેગ, પ્રવેગને આપણે કયા સંકેત વડે દર્શાવીએ છીએ, એ કોનો પ્રવેગ, એનો, કોની સાપેક્ષે, બીની સાપેક્ષે. હું તમને એક ટ્રીક આપું છું યાદ રાખવા માટેની, કે જેના વડે, જેના દ્વારા, જેની સાપેક્ષે એ હંમેશા પાછળ આવે. જેના વડે, જેના દ્વારા, જેની સાપેક્ષે એ હંમેશા પાછળ આવે. તમે જે લખતા હોય ને એમાં તો બીની સાપેક્ષે, તો એની પાછળ બી, બીની સાપેક્ષે એની પાછળ બી, બીની સાપેક્ષે એની પાછળ બી. ઓકે, જેના વડે, જેના દ્વારા, જેની સાપેક્ષે એ ક્યાં આવે? એ હંમેશા પાછળ આવે. ધારો કે હું તમને એક બીજું ઉદાહરણ આપું કે બી પર, બી પર એવડે, એવડે લાગતું બળ, બી પર એવડે લાગતું બળ. તો આને સંકેતમાં કઈ રીતે લખાય? તો બળ, બળ એટલે એફ, બળ એટલે એફ. અમે તમને કીધું કે જેના વડે, જેના દ્વારા, જેની સાપેક્ષે એ ક્યાં આવે? પાછળ આવે. તો કોના વડે છે? એ વડે, એટલે એ પાછળ આવે. કોના પર? બી પર. તો બી પહેલા લખી નાખો, જેના પર વડ લાગતું હોય એ પહેલા, જેના વડે, જેના દ્વારા, જેની સાપેક્ષે લાગતું હોય એ પાછળ, એટલે આ એફ બી એ થાય. બી ખ્યાલ આવી ગયો? એ જ રીતે હું તમને કહું કે એ પર બી વડે, બી વડે, બી વડે લાગતું બળ શું થાય? તો એ પર એટલે એ પહેલા, જેના વડે, જેના દ્વારા, જેની સાપેક્ષે એ પાછળ આવે, એટલે બી વડે, એટલે એફ એ બી. ચલો થોડી ઘણી તમને જો ખબર પડી હોય તો અહીંયા કેટલાક વાક્યો આપું છું, એને સંકેતમાં કઈ રીતે લખાય એ તમે મને કહો. હું તમને કહું કે બીનો, એની સાપેક્ષે બી, પદાર્થ બીનો, હો ભાઈ જે હોય, તમે પદાર્થ હોય, વસ્તુ હોય, કાર હોય, એ તમે આગળ લગાવી દો. હું અત્યારે વ્યાપક કહું છું, તમને એવું પણ પૂછી શકે કાર બીનો, કાર એની સાપેક્ષે વેગ, સાયકલ બીનો, સાયકલ એની સાપેક્ષે વેગ, ટ્રક બીનો, ટ્રક એની સાપેક્ષે વેગ. ઓકે, પદાર્થ બીનો, પદાર્થ એની સાપેક્ષે વેગ, વ્યક્તિ બીનો, વ્યક્તિ એની સાપેક્ષે વેગ, ગમે તે પૂછી શકાય. બીનો એની સાપેક્ષે વેગ, બોલો આને આપણે સંકેતમાં કઈ રીતે લખીશું એ મને કહો. વેગ એટલે તો પહેલા તમે મૂકી દો વી, વેગ એટલે તમે મૂકી દો વી. કોનો, બીનો, કોની સાપેક્ષે? એની સાપેક્ષે, એટલે બી બી એ. આને બીજી કઈ રીતે પૂછી શકાય? તો આને બીજી રીતે આવી રીતે પૂછી શકાય કે એની સાપેક્ષે, એની સાપેક્ષે બીનો વેગ. કોનો વેગ? બીનો. કોની સાપેક્ષે? એની સાપેક્ષે. આ વી છે ભાઈ, હા, સ્મોલ વી આપણે કરેલો છે, સમજો. એ જ રીતે હું પૂછી શકું કે બીનું, એની સાપેક્ષે, બીનું એની સાપેક્ષે સ્થાન. તો સ્થાનને આપણે કયા સંકેત વડે દર્શાવીએ? એક્સ. કોનું? બીનું. કોની સાપેક્ષે? એની સાપેક્ષે, એક્સ બી. ઓકે, એ જ રીતે પૂછી શકાય કે બીનો, એની સાપેક્ષે પ્રવેગ. તો પ્રવેગને કયા સંકેત વડે? એ વડે. કોનો? બીનો. કોની સાપેક્ષે? એની સાપેક્ષે. ઓકે, હું તમને એક બે વસ્તુ પૂછું, એને વાક્યમાં કઈ રીતે લખાય એ મને કહેજો. ચલો હું તમને કહું વી સી ડી, બોલો આને વાક્યમાં આપણે કઈ રીતે લખીશું? વી સી ડી. કોઈ કહેશે મને? બહુ જ સિમ્પલ છે. તો કોનો વેગ? સીનો. કોની સાપેક્ષે? ડીની સાપેક્ષે. તો સીનો ડીની સાપેક્ષે વેગ. કેટલું સિમ્પલ હતું જો. ચલો એ જ રીતે હું તમને પૂછું વી પી ક્યુ, અને શબ્દોમાં લખો શું થશે? તો કોનો વેગ?
નો કોની સાપેક્ષે ક્યુની સાપેક્ષે વેગ. આવડે કે ના આવડે ભાઈ? આવડે. ચલો એ જ રીતે હું તમને પૂછું, એક્સ ડી સી, એક્સ એટલે સ્થાન, કોનું ડી નું કોની સાપેક્ષે, સી ની સાપેક્ષે. તો આને આપણે આ રીતે લખી શકીએ, ડી નું સી ની સાપેક્ષે સ્થાન. ઓકે, હું એક આવું ઉદાહરણ લઉં, એ ક્યુ પી, એ એટલે પ્રવેગ, કોનો ક્યુ નો, કોની સાપેક્ષે, પી ની સાપેક્ષે. તો ક્યુ નો પી ની સાપેક્ષે પ્રવેગ. ઓકે, તો દરેક વિદ્યાર્થીને આવડી ગયું કઈ રીતે લખાય? આપણને વાક્ય આપ્યું હોય તો એને સંકેતમાં કઈ રીતે લખાય, સંકેત આપેલો હોય તો આપણે વાક્ય કઈ રીતે બનાવાય, આવડી ગયું? ચલો, એનો બીની સાપેક્ષે વેગ એટલે વી એ બી, એ જ રીતે બીની સાપેક્ષે એનો વેગ એટલે પણ વી એ બી, એનું બીની સાપેક્ષે સ્થાન એટલે એક્સ એ બી, બીની સાપેક્ષે એનું સ્થાન એટલે એક્સ એ બી, એનો બીની સાપેક્ષે પ્રવેગ એટલે એ એ બી, બીની સાપેક્ષે એનો પ્રવેગ એટલે એ એ બી, બીનો એની સાપેક્ષે વેગ એટલે વી બી એ, એની સાપેક્ષે બીનો વેગ એટલે વી બી એ, બીનું એની સાપેક્ષે સ્થાન એટલે એક્સ બી એ, બીનો એની સાપેક્ષે પ્રવેગ એટલે એ બી એ. ક્લિયર? કોઈ ડાઉટ આમાં? બસ આટલું આવડે એટલે આપણું 10% કામ પત્યું. હવે જો આગળ જુઓ, હવે આપણે અહીંયા પાછા આવીએ. હવે આપણે સૂત્ર બનાવતા શીખીએ કે બે પદાર્થો સમાન દિશામાં ગતિ કરતા હોય ત્યારે, ધારો કે તમને આવું પૂછે કે એનો બીની સાપેક્ષે વેગ, તો આપણને ખબર કે એનો બીની સાપેક્ષે વેગ એટલે વી એ બી. હું તમને સૂત્ર બનાવતા શીખવાડું છું. ઘણા બધા ટીચર ડાયરેક્ટ તમને સૂત્ર આપી દે છે, હું તમને સૂત્ર બનાવતા શીખવાડું છું કઈ રીતે સૂત્ર બને, એકચ્યુઅલી આવું કેમ થાય છે એ હું તમને શીખવાડું, સમજો. હવે એનો બીની સાપેક્ષે વેગ વી એ બી, આનો અર્થ સમજો. એનો બીની સાપેક્ષે વેગ વી એ બી, એનો અર્થ એવો થાય, એનો વેગ જે બી જોઈ રહ્યો છે, એનો બીની સાપેક્ષે વેગ એટલે એનો વેગ, પદાર્થ એનો વેગ જે પદાર્થ બી જોઈ રહ્યો છે, એવો અર્થ થાય. હું અહીંયા લખું એટલે તમને ખબર પડે, આ બહુ જ સમજવું જરૂરી છે. વી એ બી એટલે શું? તો વી એ બી એટલે એનો વેગ, એનો વેગ જે બી જોઈ રહ્યો છે. ઓકે, હવે આપણે જો એનો પદાર્થ બીની સાપેક્ષે વેગ શોધો હોય તો આપણે પદાર્થ બીની સાપેક્ષે એનો વેગ કઈ રીતે શોધી શકીએ? તો એનો બીની સાપેક્ષે વેગ શોધવા માટે આપણે કાં તો પદાર્થ બી પર બેસીને પદાર્થ એનો વેગ માપવો પડે. સમજો, એનો બીની સાપેક્ષે વેગ શોધવો હોય આપણે તો આપણે પદાર્થ બી પર, આપણે હા આપણે હું તમે, આપણે એનો બીની સાપેક્ષે વેગ શોધવો હોય તો આપણે બી પર બેસીને એનો વેગ માપવો પડે, અથવા પદાર્થ બીને સ્થિર કરીને પદાર્થ એનો વેગ માપવો પડે, બીને સ્થિર કરીને એનો વેગ માપવો પડે. હું લખું એટલે આ તમને યાદ રહે, કારણ કે હું બોલીશ તો કેટલાય લોકો તો આ કાનથી સાંભળશે અને આ કાનથી કાઢી નાખશે, એટલે હું અહીંયા લખું છું કે પદાર્થ બીની સાપેક્ષે, પદાર્થ બીની સાપેક્ષે એનો વેગ શોધવા માટે આપણે પદાર્થ બી પર બેસીને પદાર્થ એનો વેગ માપવો પડે, અથવા તો મેં તમને બીજું કીધું કે પદાર્થ
બીને સ્થિર કરીને એનો પરિણામી વેગ માપવો પડે. આપણે આનો ઉપયોગ કરીશું. પદાર્થ બીને સ્થિર કરીને એનો પરિણામી વેગ માપવો પડે. સમજો, બીને સ્થિર કરવો હોય મારે, આ રહ્યો બી, એ જમણી બાજુ કેટલા વેગથી ગતિ કરે છે? વી બી વેગથી. તો ડાબી બાજુ મારે એટલો જ વેગ બીમાં ઉમેરવો પડે, માઇનસ વી બી. એટલે મારે બંને પદાર્થમાં, ખાલી આપણે બીમાં માઇનસ વી બી ના ઉમેરી શકીએ, આમ કરવા માટે આપણે પદાર્થ બીને સ્થિર કરવા માટે માઇનસ વી બી જેટલો વેગ બંને પદાર્થોમાં આપણે ઉમેરવો પડે. તો એનો વેગ જમણી બાજુ વી એ, બંને પદાર્થમાં આપણે માઇનસ વી બી જેટલો વેગ ડાબી બાજુ ઉમેરીએ છીએ, કારણ કે આપણે બીને કેવો કરવો છે? સ્થિર. હવે જો આનો પરિણામી વેગ કેવો થઈ ગયો? તો વી બી માઇનસ વી બી, જેટલો વેગ જમણી બાજુ છે એટલો જ વેગ ડાબી બાજુ છે. એટલે હવે બી કેવો થઈ ગયો? તો બી સ્થિર થઈ જશે. કેમ સ્થિર થઈ જશે ભાઈ? આનો પરિણામી વેગ ખબર પડે છે ને, આ 10 મીટર પર સેકન્ડ, માઇનસ 10 મીટર પર સેકન્ડ. તો પરિણામી વેગ કેવો થઈ ગયો? ઝીરો થઈ ગયો. પણ એનો વેગ કેટલો થશે? એનો પરિણામી વેગ કેટલો થશે? તો એનો પરિણામી વેગ થશે વી એ પ્લસ માઇનસ વી બી. વી એ પ્લસ માઇનસ વી બી. વી એ પ્લસ માઇનસ વી બી એટલે પોઝિટિવ ઇન્ટુ નેગેટિવ એટલે નેગેટિવ. એટલે આપણને વી એ બી ઇઝ ઇક્વલ ટુ મળે વી એ માઇનસ વી બી. સમજો ભાઈ, આ મેં સૂત્રની સાબિતી આપી. મોટા ભાગના ટીચર્સ એવું કહી દે છે કે જો બે પદાર્થો એક જ દિશામાં ગતિ કરતા હોય તો એનો બીની સાપેક્ષ વેગ લખાય વી એ બી, અને વી એ બી એટલે થાય વી એ માઇનસ વી બી. ઓકે, હું તમને પણ કહીશ કે યાદ રાખજો. પણ આ કઈ રીતે સૂત્ર આવ્યું એ મેં તમને સમજાવ્યું. જો તમને એમાં ખબર ના પડે તો ડાયરેક્ટ તમારે આ રીતે યાદ રાખવાનું કે એ બી એટલે વી એ માઇનસ વી બી. ઓકે, ધારો કે વી સી ડી હોય અને બંને પદાર્થો એક જ દિશામાં, અત્યારે આપણે એની જ વાત કરું છું, વાત કરી રહ્યા, એટલે હું દરેક વખતે કહીશ નહીં કે બંને પદાર્થો એક જ દિશામાં ગતિ કરે છે. જો વી સી ડી હોય તો વી સી માઇનસ વી ડી, જો વી પી ક્યુ હોય તો વી પી માઇનસ વી ક્યુ, એક્સ ડી સી હોય તો એક્સ ડી માઇનસ એક્સ સી, એ ક્યુ પી હોય તો એ ક્યુ માઇનસ એ પી. ખબર પડી ગઈ? એ જ રીતે વી એ બી તો વી એ માઇનસ વી બી, એક્સ એ બી એક્સ એ માઇનસ એક્સ બી, વી બી એ વી બી માઇનસ એ. ચલો, આ પણ હું તમને સૂત્ર સમજાવું. હવે ધારો કે આપણે બીનો એની સાપેક્ષે, બીનો એની સાપેક્ષે વેગ શોધો છે, તો બીનો એની સાપેક્ષે વેગ શું થાય? તો પહેલાં તેને લખાય કેવી રીતે? વી બી એ. હવે આપણે આનું સૂત્ર મેળવવું છે. સમજો ભાઈ, ચલો આ એ આ દિશામાં વી એ જેટલા વેગથી ગતિ કરે છે, બી પણ આ દિશામાં વી બી જેટલા વેગથી ગતિ કરે છે. હવે સમજો આનો અર્થ, બી નો એની સાપેક્ષે વેગ એટલે બીનો વેગ જે એ જોઈ રહ્યો છે. તો આપણે પદાર્થ બીનો એની સાપેક્ષે વેગ શોધવા માટે, અથવા બીજી રીતે કહું, એની સાપેક્ષે બીનો વેગ શોધવા માટે બોલો કોને સ્થિર કરવું પડે? વિચારો તમે, મેં ઉપર સમજાવ્યું, ઉપર લખેલું છે કે મારે બીનો એની સાપેક્ષે વેગ શોધવો હોય તો મારે કોને સ્થિર કરવું પડે? તો મારે જેની સાપેક્ષે વેગ શોધવો હોય ને એને મારે સ્થિર કરવું પડે. તો કોની સાપેક્ષે વેગ શોધવાનો છે? એની સાપેક્ષે. તો મારે એને સ્થિર કરવો પડે. તો એને મારે સ્થિર કરવો હોય તો મારે માઇનસ વી એ જેટલો વેગ બંનેમાં ઉમેરવો પડે. તો આ વી એ, આ થઈ ગયું માઇનસ વી એ. ઓકે, પ્લસ વી એ માઇનસ વી એ, એ કેવો થઈ ગયો? સ્થિર થઈ ગયો. ચલો, આર બી જમણી બાજુ વેગ વી બી, બંનેમાં મારે માઇનસ વી એ, માઇનસ વી એ જેટલો વેગ ઉમેરવો પડે. તો માઇનસ વી એ જેટલો વેગ મેં અહીંયા ઉમેર્યો, તો પછી બીનો વેગ, પરિણામી વેગ કેટલો થશે આ દિશામાં જમણી બાજુ? જો કેટલો થશે, તો વી બી માઇનસ વી એ, અથવા તમે આવું પણ લખી શકો, વી બી પ્લસ માઇનસ વી એ. ભાઈ આ તો થશે એ જ ને, વી બી માઇનસ વી એ. તો વી બી એ ઇઝ ઇક્વલ ટુ થયું સૂત્ર વી બી માઇનસ વી એ. તો મેં તમને અહીંયા જો બે પદાર્થો એક જ દિશામાં ગતિ કરતા હોય
તો એમના સૂત્ર શું થાય એ સૂત્ર બનાવતા શીખવાડ્યું. ઓકે, બહુ જ જો લાંબી ખબર ના પડે તો મેં તમને કીધું એ પ્રમાણે કે વી એ બી એટલે વી એ માઇનસ વી બી, વી બી એ ઇઝ ઇક્વલ ટુ વી બી માઇનસ વી. તો આપણે જોયું કે બે પદાર્થો એ અને બી એક જ દિશામાં ગતિ કરતા હોય, સમજો, બીજી એક વસ્તુ શીખવાડું છું, એનો વેગ વી એ, બીનો વેગ વી બી. તો મેં તમને કીધું કે ભાઈ એનો બીની સાપેક્ષે વેગ, એનો બીની સાપેક્ષે વેગ એટલે વી એ બી. એટલે તમે કહેશો કે સાહેબ બંને એક જ દિશામાં ગતિ કરે તો વી એ બી ઇઝ ઇક્વલ ટુ વી એ માઇનસ વી એ માઇનસ વી બી. ઓકે, અને વી બી એ, વી બી એ એટલે તમે શું કહેશો, વી બી માઇનસ વી એ. ઓકે, હવે આ બંને પદાર્થો જમીનની સાપેક્ષે ગતિ કરતા હોય, ગ્રાઉન્ડ જમીન જેનો જી વડે દર્શાવી દઉં, આ બંને પદાર્થો એ અને બી જમીનની સાપેક્ષે ગતિ કરતા હોય તો તમારે કશું જ કરવાનું નહીં. અહીંયા શું લગાડી દેવાનું, વી એ જી. અહીંયા લગાડી દેવાનું વી બી જી. અહીંયા પણ વી બી જી, અહીંયા વી એ જી. સિમ્પલ લોજિક. ઓકે, આ બંને પદાર્થો જમીનની સાપેક્ષે, જમીનની સાપેક્ષે જ ગતિ કરતા હશે ને, તો તમારે અહીંયા લગાવી દેવાનું વી એ જી માઇનસ વી બી જી. ઓકે, ખ્યાલ આવે છે? અહીંયા મેં પાછળ બીની પાછળ જી લગાવી દીધો, એની પાછળ જી લગાવી દીધો. હવે આ વી એ જી એટલે વાંચો તો વી એ જી એટલે શું થાય, જમીનની સાપેક્ષે એનો વેગ. વી બી જી એટલે શું થાય, તો જી એટલે ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડ જમીનની સાપેક્ષે બીનો વેગ. વી બી એ એટલે શું થાય, તો વી બી એ એટલે વી બી જી માઇનસ વી એ જી. વી બી જી એટલે જમીનની સાપેક્ષે બીનો વેગ માઇનસ વી એ જી, વી એ જી એટલે જમીનની સાપેક્ષે એનો વેગ. આપણે આવા સમીકરણોનો ઉપયોગ કરવાનો આવશે. આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો દોસ્તો, પછી આપણે આગળ જઈએ. ફર્સ્ટ સેકન્ડ, તો આમ આપણે જોયું કે બે પદાર્થો એક જ દિશામાં ગતિ કરતા હોય તો વી એ બી ઇઝ ઇક્વલ ટુ આપણે શું લખી શકીએ, તો વી એ બી ઇઝ ઇક્વલ ટુ હું લખી શકું વી એ માઇનસ વી બી. હું આને કહી દઉં સમીકરણ નંબર એક. એ જ રીતે વી બી એ બરાબર શું લખી શકાય, વી બી માઇનસ વી એ. હવે જો અહીંયા ધ્યાન આપજો, હું આ સમીકરણને કંઈક આ રીતે લખી શકું. ધારો કે હું આમાંથી નેગેટિવ સાઇન બહાર લઈ લઉં, તો હું આ સમીકરણને આ રીતે લખી શકું વી એ માઇનસ વી બી. લખાય કે ના લખાય જો ના ખબર પડી હોય તો ચલો નેગેટિવ સાઇન એ અંદર ગુણો, તો નેગેટિવ સાઇનને હું અંદર ગુણો તો માઇનસ વી એ, માઇનસ માઇનસ પ્લસ પ્લસ વી બી, તો પ્લસ વી બી માઇનસ વી એ આવી ગયું. તો આ વી બી માઇનસ વી એને આપણે આ રીતે લખવું તો લખી શકાય માઇનસ કૌંસની અંદર વી એ માઇનસ વી બી. હવે જુઓ તો વી બી એ ઇઝ ઇક્વલ ટુ માઇનસ પણ વી એ માઇનસ વી બી. હું આને કીધું સમીકરણ નંબર બે, તો એના બરાબર તો વી એ માઇનસ વી બી એટલે તો શું છે, વી એ બી. તો આ પણ એક વસ્તુ આપણે ધ્યાન રાખીશું કે વી બી એ ઇઝ ઇક્વલ ટુ થાય માઇનસ વી એ બી. એકચ્યુઅલી દોસ્તો અહીંયા સદિશની નિશાની હોય છે, પરંતુ આપણે હજી સદિશ ચલાવ્યું નથી. આ જે વેગ છે આપણને ખબર છે સદિશ રાશિ, પરંતુ આપણે અહીંયા સદિશ રાશિના સંકેતનો ઉપયોગ નથી કર્યો, એ ખાસ ધ્યાન રાખજો. એ જ રીતે આપણે લખી શકીએ કે વી એ બી ઇઝ ઇક્વલ ટુ માઇનસ વી બી એ. ઓકે, આ એક કન્સેપ્ટ ધ્યાનમાં રાખજો. હવે આપણે કેસ ટુ જોઈએ. બે પદાર્થો વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય ત્યારે શું થાય, બે પદાર્થો વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય ત્યારે
ओके चलो पहला पदार्थ आपने ले लिए ए, धारो कि ए आ दिशा में गति करे छे। बीजो पदार्थ ले लो हूँ बी, बी आ दिशा में गति करे छे। हमें एक वस्तु समझ जो अहीं अहीं छे ने ए अने बी बन्ने एक दिशा में गति करता था, तो आपणे आ दिशा ने आपणे लई लीए धन एक्स। परंतु जयरे बे पदार्थों परस्पर विरुद्ध दिशा में गति करता हो त्यारे तमारे एक पदार्थ नो वेग पॉजिटिव लेव पड़े, बीजा पदार्थ नो वेग नेगेटिव लेव पड़े। तो हूँ अहीं लई लऊं छूं कि भाई आ जे दिशा छे ने एने आपणे कंसीडर, जमणी बाजुनी दिशा ने आपणे धन एक्स कही दीए, डाबी बाजुनी दिशा ने आपणे शुं कही दीए, ऋण एक्स। आ खास ध्यान राखजो भाई, જ્યારે બે પદાર્થો વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય ત્યારે આપણે આ સાઇનનો ઉપયોગ કરવો પડે, કે ધન એક્સ દિશામાં જે પદાર્થ ગતિ કરતો હોય એનો વેગ ધન લેવો પડે, અને ઋણ એક્સ દિશામાં જે પદાર્થ ગતિ કરતો હોય એનો વેગ આપણે ઋણ લેવો પડે। ધારો કે એનો વેગ 10 મીટર પર સેકન્ડ હોય તો પોઝિટિવ 10 મીટર પર સેકન્ડ થશે, અને બીનો વેગ 20 મીટર પર સેકન્ડ હોય તો નેગેટિવ 20 મીટર પર સેકન્ડ થશે। હવે આપણે શોધવું છે કે એનો બીની સાપેક્ષે વેગ, તો એનો બીની સાપેક્ષ વેગ એટલે વી એ બી, આનું આપણે સૂત્ર મેળવવું છે। તો મેં તમને કીધું કે એનો બીની સાપેક્ષે વેગ એટલે કે એનો વેગ જે બી જોઈ રહ્યો છે, તો એનો તમારે બીની સાપેક્ષે વેગ શોધો હોય તો કોને સ્થિર કરવું પડે, જેની સાપેક્ષે વેગ શોધો હોય એને સ્થિર કરવું પડે। તો તમારે બીની સાપેક્ષે વેગ શોધો એટલે બીને સ્થિર કરવો પડે, તો બીને સ્થિર કરવો હોય તો બંને પદાર્થમાં તમારે માઇનસ વી બી ઉમેરવા પડે। તો ધ્યાન આપજો, જો બંને પદાર્થમાં આપણે માઇનસ વી બી ઉમેરીએ છીએ, આનો વેગ વી એ, આનો વેગ વી બી, ચલો આ દિશામાં આનો વેગ વી બી છે, આને સ્થિર કરવો હોય તો આપણે જમણી બાજુ એટલો જ વેગ ઉમેરવો પડે માઇનસ વી બી, એ નો વેગ કેટલો વી એ, જે દિશામાં આપણે માઇનસ વી બીને ઉમેર્યા એ દિશામાં એમાં પણ માઇનસ વી બીને ઉમેરવાના, એ ખાસ ધ્યાન આપજો, બરોબર છે। એટલે આ થઈ ગયા માઇનસ વી બી અને આ થઈ ગયા વી એ, તો એનો પરિણામી વેગ કેટલો મળ્યો, તો એનો પરિણામી વેગ આપણને મળ્યો વી એ પ્લસ માઇનસ વી બી, અને બી આપણને કેવા મળ્યા, તો બી આપણને મળ્યા સ્થિર મળ્યા। હવે સમજો, તો વી એ બી ઇઝ ઇક્વલ ટુ અહીંયા એવું થયું વી એ પ્લસ કૌંસની અંદર માઇનસ વી બી, પણ ખાસ ધ્યાન આપજો કે વી બી અહીંયા કઈ દિશામાં ગતિ કરે છે, તો વી બી ઋણ એક્સ દિશામાં ગતિ કરે છે, એટલે એનો વેગ કેવો હોય, નેગેટિવ હોય। એટલે અહીંયા જે વી બી છે ને એ એકચ્યુઅલીમાં માઇનસ વી બી છે, તો માઇનસ માઇનસ કેવા થઈ જાય, પ્લસ થઈ જાય, એટલે વી એ પ્લસ વી બી, વી એ બી ઇઝ ઇક્વલ ટુ થશે વી એ પ્લસ વી બી થશે। ભાઈ બહુ જો મેં તમને આ રીત શીખવાડી છે એમાં તમને ખબર ના પડે તો ચિંતા નહીં કરવાની, તમારે એટલું જ યાદ રાખવાનું કે જો બંને પદાર્થો એક જ દિશામાં ગતિ કરતા હોય તો બાદબાકી થાય, અને વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય તો સરવાળો થાય। ઓકે, બહુ જ જો વધારે ખબર ના પડે તો એટલું જ યાદ રાખવાનું કે જો બે પદાર્થો એક જ દિશામાં ગતિ કરતા હોય તો એમના વેગોની બાદબાકી થાય, અને વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય તો એમના વેગોનો સરવાળો થાય। એ જ રીતે આપણે શોધવું હોય કે બીનો એની સાપેક્ષે વેગ, વી બી એ બંને પરસ્પર કઈ દિશામાં ગતિ કરે છે, વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે, બરોબર છે। તો આપણે આવું લખી શકીએ કે વી બી પ્લસ વી એ થશે, વી બી પ્લસ વી એ થશે। હવે આને પણ સમજવું હોય તો સમજાવું શું થશે, આમાં કદાચ નેગેટિવ સાઇન આવશે, સમજો અમે, ચલો આ એ આ દિશામાં વેગ વી એ, બી આ દિશામાં વી બી, ઓકે। હવે આપણે બી નો એની સાપેક્ષ વેગ એને આપણે સ્થિર કરવો પડે, તો એનો વેગ વી એ છે, બંનેમાં આપણે માઇનસ વી એ ઉમેરવા પડે, તો ચલો એમાં મેં ડાબી બાજુ માઇનસ વી એ ઉમેર્યા, બરાબર, તો બી નો વેગ આ બાજુ વી બી, એમાં ઉમેર્યા માઇનસ વી એ તો કેવો થઈ ગયો સ્થિર, અને હવે અહીંયા બીનો વેગ કેટલો થશે, જો
तो माइनस निशानी तमारे बहार लेवी पड़शे अहींया। तो अहींया बी नो वेग थशे वी बी प्लस माइनस वी ए, पण वी बी केवा छे नेगेटिव छे भाई, एटले अहींया थशे माइनस वी बी प्लस माइनस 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 वी ए, एटले माइनस ने तमे बहार लई लो तो थशे वी बी प्लस वी ए, एटले मैं पहला कीधुं के अहींया नेगेटिव साइन आवशे। एकदम मैं परफेक्ट रीत शीखवाड़ी, पण केटलाक एमसीक्यू में डायरेक्ट शू होय छे आवा नेगेटिव पॉजिटिव साइनों नहीं उपयोग करता, डायरेक्ट सरवाळो कर ले छे, आवी नेगेटिव साइन ने ध्यान में नहीं लेता। खास समझो, फरी एक बार समझावुं छुं, आ जे कंसेप्ट छे एने हूँ फरी एक बार समझावुं छुं के ए नो वेग वी ए, बी नो वेग वी बी, ऋण एक्स दिशा में छे एटले नेगेटिव होवानो, आपणे नेगेटिव साइन छेल्ले मूकीए छे, बराबर छे। बी नी सापेक्ष एनो वेग शोधवो होय तो एने स्थिर करवो पड़े, एटले बंने पदार्थना वेगमां माइनस वी ए मैं उमेरी दीधा, तो मैं आ बाजु माइनस वी ए उमेर्या तो बीमां पण आ बाजु ज माइनस वी ए उमेरवाना, तो एनो परिणामी वेग केवो थई गयो स्थिर, एनो परिणामी वेग झीरो एटले ए स्थिर थई गयो। हवे बी नो वेग आ बाजु हतो वी बी, एमां माइनस वी ए उमेर्यो एटले वी बी प्लस माइनस वी ए, एक्चुअलीमां वी बी केवा छे नेगेटिव छे, एटले माइनस वी बी प्लस माइनस माइनस वी, एटले माइनस साइन बहार आવી ગઈ વી બી પ્લસ વી એ। પણ હજી હું તમને કહું છું કે આમ એકદમ પરફેક્ટ રીત શીખવાડી છે, ઘણા બધા એમસીક્યુમાં ડાયરેક્ટ તમારે જવાબ આવી જવો જોઈએ। ધારો કે આ 30 મીટર પર સેકન્ડના વેગથી ગતિ કરે છે અને આ 40 મીટર પર સેકન્ડના વેગથી ગતિ કરે છે, બરાબર છે, તો પરિણામી વેગ કેટલો થાય? એનો બીની સાપેક્ષે પૂછે કે બીનો એની સાપેક્ષે પૂછે, 70 થાય, બંનેનો સરવાળો જ કરવાનો આવે। ઘણા એવા એમસીક્યુ છે જેમાં આવી નેગેટિવ સાઇનને ધ્યાનમાં લેતા નથી, ખાસ ધ્યાન રાખજો, કેવાય કેટલાક એમસીક્યુમાં ધ્યાનમાં લે છે। તો બંને વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય તો વેગનો સરવાળો, એક જ દિશામાં ગતિ કરતા હોય તો વેગની બાદબાકી થાય। ઓકે, ના ખબર પડે, મેં જમણા જે મેથડ શીખવાડી છે હજી કહું છું, તો આટલું જ યાદ રાખીશું કે એક જ દિશામાં ગતિ કરતા હોય તો વેગોની બાદબાકી, વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય તો વેગોનો સરવાળો થાય। હવે જો પેલો ત્રીજી વસ્તુવાળો કન્સેપ્ટ ફરી એકવાર ક્લિયર કરી નાખો। ધારો કે બે પદાર્થો છે, એક્સ જેનો વેગ છે વી એક્સ, બીજો પદાર્થ છે વાય જેનો વેગ છે વી વાય, અને આ બંને પદાર્થ હું તમને કહી દઉં કે અર્થની સાપેક્ષે ગતિ કરે છે, અર્થ ઈની સાપેક્ષે ગતિ કરે છે। હું તમને પૂછું કે વી એક્સ વાય શું થશે, તો વી એક્સ વાય તમે કહેશો વી એક્સ માઇનસ વી વાય, પણ કોની સાપેક્ષે ગતિ કરે છે? અર્થની સાપેક્ષે, તો બંનેની પાછળ, એક્સની પાછળ ઈ, વાયની પાછળ ઈ લગાવી દેવાનું, આ ધ્યાન રાખજો। વંચાઈ કઈ રીતે? પૃથ્વીની સાપેક્ષે એક્સનો વેગ, પૃથ્વીની સાપેક્ષે વાયનો વેગ। બીજા એક ઉદાહરણ દ્વારા સમજાવું, ધ્યાન આપજો હજી। ધારો કે બે પદાર્થો છે, એક લઈ લઈએ એમ, એનો વેગ લઈ લઉં હું વી એમ, બીજો પદાર્થ લઈ લઉં એન, એનો વેગ હું લઈ લઉં વી એન, અને અહીંયા ધારો કે કોઈ એક અવલોકનકાર છે ઓ, અવલોકનકાર ઓ, આ આ અવલોકનકારની સાપેક્ષે બંને પદાર્થો ગતિ કરે છે, તો પછી હું અહીંયા પૂછું વી એમ એન, બંને એક જ દિશામાં ગતિ કરે છે, એટલે શું થશે? વી એમ માઇનસ વી એન, ભાઈ વી એમ એન એટલે ખબર પડી ને, એમ નો એનની સાપેક્ષે વેગ, સમજી જજો હવે। તો બંને અવલોકનકારની સાપેક્ષે ગતિ કરે તો તમારે બંને એમની પાછળ અને એની પાછળ શું લગાવી દેવાનું? ઓ, વી એમ ઓ, વી એન ઓ, વી એમ ઓ એટલે ઓ ઓની સાપેક્ષે એમનો વેગ, અથવા એમ નો ઓની સાપેક્ષે વેગ, એન નો ઓની સાપેક્ષે વેગ। જો આ બંને પદાર્થો પરસ્પર વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોત તો એમનો વેગનો શું થાત? સરવાળો થાત। ઓકે, તો આજના લેક્ચરમાં મેં માત્ર ને માત્ર તમને સૂત્ર વિશે માહિતી આપી છે કે જો બે પદાર્થો એક જ દિશામાં ગતિ કરતા હોય તો વેગોની બાદબાકી, પરસ્પર વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય વેગોનો સરવાળો। આવતા લેક્ચરમાં આપણે સાપેક્ષ વેગ પર આધારિત કેટલાક એમસીક્યુ જોઈશું, એટલે આ જે કન્સેપ્ટ છે હજી તમારે વધારે ક્લિયર થાય। ઓકે।